આજે હસવાનું નથી, શેરલ રાવ દ્વારા. શાંતિ અને અરુણ સારા મિત્રો હતા. તેઓ સાથે મળી ખૂબ જ મસ્તી કરતા હતા. તેઓ વર્ગમાં ખાનગી વાતો પણ કરતા. તેઓ દોડની હરીફાઈ કરી ઘરે જતા. શાંતિ હંમેશા ખુશખુશાલ રહેતી. એક દિવસ શાંતિ ધીમે ધીમે વર્ગખંડમાં આવી. તેનું માથું નીચે નમેલું હતું. તે ઉદાસ દેખાતી હતી. કોઈએ તને ઠપકો આપ્યો? અરુણે પૂછ્યું. શાંતિએ માથું હલાવ્યું. તે બેઠી પણ ઉપર જોયું નહીં. જ્યારે એના શિક્ષક સોનલબેન તેનું નામ બોલ્યા ત્યારે તેણે હાજર એવો જવાબ આપ્યો નહીં. શિક્ષક સોનલબેન ફરીથી તેનું નામ મોટેથી બોલ્યા, શાંતિ કુમારી. શાંતિએ તેનો હાથ ઊંચો કર્યો. શું તને ગળામાં દુખે છે? તેના શિક્ષકે પૂછ્યું. શાંતિએ માથું હલાવ્યું. તેના ગાલ લાલ હતા અને એવું લાગતું હતું કે તેને તાવ છે. તારી તબિયત બરાબર છે? શિક્ષક સોનલબેને પૂછ્યું. શાંતિએ માથું હલાવી હા પાડી, છતાં હજી પણ ઉપર જોયું નહીં. શાંતિ શા માટે આટલી ઉદાસ દેખાય છે? શું તારો નાનો ભાઈ ઠીક છે? શું તારું ગલુડિયું ઠીક છે? તારી દાદીની તબિયત બરાબર છે? શાંતિએ તેના દરેક મિત્રોને માથું હલાવી હા પાડી. તેણે ઉપર જોયું નહીં. અરુણ તેને હસાવવા માંગતો હતો. તેણે એક યુક્તિ કરી. તેણે તેની થેલીમાંથી કંઈક બહાર કાઢ્યું. તે દોડીને શાંતિને બતાવવા જતો હતો ત્યાં જ તે વસ્તુ તેના હાથમાંથી સરકી ગઈ. શાંતિએ તેની તરફ કંઈક ઉડતું આવતું જોયું અને તેણે પકડી લીધું. તે એક મોટો લીલો રબરનો દેડકો હતો. શાંતિની આંખો પોળી થઈ ગઈ. તે ખડખડાટ હસવા લાગી. અને ત્યારે જ અરુણ અને તેના મિત્રોએ જોયું કે તે આખો દિવસ શા માટે હસતી ન હતી કે બોલતી ન હતી. તેના આગળના 4 દાંત પડી ગયા હતા.